ना की दो अपने तीरथ में तो काई ना की दो ए मारे गैर बेटा शाम तक की कार जसी दो मारे गैर बेटा शाम तक की कार संसारी नो जुकड़ो जूठो आवे ने जाए हरि नो अखंड सुहाग के काल न खाए मुक्तानन कह हरि हरि जन्नी गति जन्यारी एने दे अदर्शी देखे महाराज नी जय सतगुरु स्वामी प्रभु चरण से सदराति दुखना क्या तोरी प्रभु जय सतगुरु स्वामी नारायण नर भ्राता दिव्य कुल धनुधारी प्रभु दिव्य कुल धनुधारी पामर पतित युधान पामर पतित युधान अगणित नर नारी प्रभु जय सतगुरु स्वामी नित्य नित्य नौतम लीला करता अविनाशी प्रभु करता अविनाशी अड़सत तीरथ चरण अड़सत तीरथ चरण कोटि गया काशी प्रभु जय सतगुरु स्वामी पुरुषोत्तम प्रभु जनु जे दर्शन करसे प्रभु जे दर्शन करसे काल करमति छूटि काल करमति छूटि कुटुंब सहित तरसे प्रभु जय सतगुरु स्वामी आयव सर करुणा निधि करुणा बहु कीनि बल करुणा बहु कीनि मुक्तानंद कहे मुक्ति मुक्तानंद कहे मुक्ति सुखम करी सीधे प्रभु जय सतगुरु स्वामी जय सतगुरु स्वामी प्रभु जय सतगुरु स्वामी सहजानंद दयालु सहजानंद दयालु बलवंत बहुनामी प्रभु जय सतगुरु स्वामी राम कृष्ण गोविंद जय जय गोविंद हरे राम गोविंद जय जय गोविंद नारायण हरे श्रीमन नारायण हरे श्रीमन नारायण हरे श्रीमन नारायण हरे कृष्णदेव हरे जय जय कृष्णदेव हरे जय जय कृष्णदेव हरे जय जय कृष्णदेव हरे वासुदेव हरे जय जय वासुदेव हरे जय जय वासुदेव हरे जय जय वासुदेव हरे वासुदेव गोविंद जय जय वासुदेव गोविंद जय जय वासुदेव गोविंद जय
जय राधे गोविंदा वृंदावन चंद जय राधे गोविंदा हे माधव मुकुंद जय माधव मुकुंद आनंद कंद जय माधव मुकुंद स्वामीनारायण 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 नवीन जीमोच समान वर्ण रत्नोदशत कौंडल शोभिकर्ण महाकिरीटाग्रमयूरपर्ण शिराधिका कृष्ण मां नमामि निधाय पाणिद्वितेन वेणु निजादरे शेखरयातरेण निनान्दयन्तं च गतौ करेण शिराधिका कृष्ण विशुद्ध हेमोज्ज्वलपीत वस्त्र अतारियोतां च विनापि शस्त्र यति कृताने कसुराद्विहस्त्र शिराधिका कृष्णमहं नमामि अधर्मते स्यादित साधुपालं सधर्म वैरासुरसङ्गकालं पुष्पादिमालं रजराजबालं शिराधिका कृष्णमहं नमामि गोपीप्रियारां वितरासकेलं रसेश्वरी रञ्जनकृत्प्रहेलं स्कन्दोलसदकुं कुमचिन्नचेलं शिराधिका कृष्णमहं नमामि वृन्दावने प्रीततया वसन्तं निजाश्रितानां पदयोदरन्तं गोगोपगोपैरभिनन्दयन्तं शिराधिका कृष्णमहं नमामि विश्वद्विषान्वन्मतदर्पहारं संसारी जीवाशयनीयसारं सदैव सत्पुरुषसौख्यकं शिराधिका कृष्णमहं नमामि आनन्दियात्मा व्रजवासितोकं नन्दादिसन्दर्शितदिव्यलोकम् विनाशित स्वासित जीव शोक शिराधिका कृष्णमहं नमामि निर्विकल्पोत्तम ते निश्चयतो कृष्ण आत्म ज्ञान भक्ति तव एकात्म सुखदा मोहि मैं तो भक्तन नामे कोई प्रकार दोष नहीं कोई जात को सुंदर जन्म कुमार तुम्हारो तारी भक्त को द्रोह कबो नहीं हो एकांतिक तव रास को यीशु मार्ग मोर ना निरंतर दर्श तव हे मागु करे विनय हरि सदा राखियो पास हे कृपाल हे भक्तमते भक्तों सो बाना दया सिंधु स्तवन करे मांगो वस्तु सात सहजान महाराज के सब संगे सुजा ताको वजन वर्ड करनो शिक्षा पति प्रमाण सब पत्र में अति बड़े नियम का दस जो हो ताकि में कत्ता तो सुनियो सुस्तित हो इंसान कर जंतु के पुरुष संकोच वास तका और मध्य को पीवत नहीं बढ़ भाग विधवा पुष्प सत नहीं करत नास्मगा चोरी करने का उके कदम न कोई को लगा निंदत नहीं कोई देव को विकल्पों ने खा विमुख जीव के वजन से कथा सुनी नहीं जा एवं दम के नियम में वर्षों सवरिदा वजो सिसर्जन पर चोरी और सब गई एकादश नियम में करो शेरी पत्र प्रेमानंद के धाम में जाओ निशंक जग जी मंगल मूर्ति महाप्रभु श्री सहजानंद स्वरूप भक्ति धर्म सुख शरीर संतोषायन को परम दयालु छो तमे श्री कृष्ण सर्वाधीश प्रथम तमने प्रणमो मनुष्य विश्वेश छो सकल विश्व कणा विदाता माता तमे सकल मंगल शांति दाता माते तमारु करुणा निधि सत्य नाम साष्टांग नाम मने करूं प्रणाम अज्ञान पास करुणा कनिका पिना को निश्चय प्रभु तव पदे मम वृत्ति राखो भक्तों पालन करो प्रभु सर्वयाम साष्टांग नाम तमने करूं प्रणाम
સજાનંદ સ્વામી મહારાજની પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવો નવતમ લીલા રે નારાયણની ગાઓ મોટા મુનિવર રે એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય વન્ને આસન સાધી રે ધ્યાન ધરીને ધારે જેની ચેષ્ટા રે સ્નેહ કરે સંભાળે સ્વાભાવિક કરે પ્રકૃતિ પુરુષોત્તમની સુણતા સજની રે બીક મટાડે જમની ગાઓ કરે રે હૈણચિત સંભાળી પાવન કરે જોરે પ્રભુ જે ભંજે મારી સ્વભાવે રે બેઠા હોય અરી જ્યારે તુલસીની માળા રે કલઈ ફેરવે ત્યારે મુસ્કરતા રાજીવ ને રૂપાળા કોઈ હરિજનની રે માખી લઈને માળા બેવી રાખી રે બબ્બે મણકા જોડે ફેરવે સાણી રે
કઈક માળા તોડે વાતો કરે રે રમુચ કરીને હસતા હોય કરીને માળા કરમા ગસા ક્યારે ખીચી રે ને કમલને સ્વામી પ્રેમાનંદ કરે ત્યાં દરે બહુ નામી સાંભળ સૈયર લીલાનંદના કરણે સુણતા સુખડું રે આપે સુખ સાગરની નેત્ર કમલને રે રાખી ઉગાડા ક્યારે ધ્યાન રે બેસે જીવન બારે ક્યારેક ચમકી રે ધ્યાન કરતા જાગે જોતા જીવન રે જન્મ મરણ દુઃખ ભાગે પોતા આગળ રે સભા બરાઈ બેસે સંતર જન્ને રે સામુ જોઈ રહે છે ધ્યાન ધરીને રે બેઠા હોય ફરી પોતે સંતર જન્ને રે તૃપ્ત નતાય જોતે સાધુ કીર્તન રે ગાય વજાડી વાજા તેમને જોઈને રે મકનતાય મહારાજા તેમની બેળા રે ચપટી વજાડી ગાય સંતર જન્ને રે તિરકી રાજે થાય ક્યારેક સાધુ રે ગાય વજાડી તાળી ભેળા ગાય રે તાળી દૈવન માળી આગળ સાધુ રે કીર્તન ગાય ત્યારે પોતાય આગળ રે કથા વંચાય ત્યારે પોતે વાર્તા રે કરતા હોય બહુ નામી કસ્તાય આવે રે પ્રેમાનંદ નો સ્વામી મનુષ્ય લીલા રે કરતા મંગળકારી બક્ષા બા મારે બેટા બબયારી જેને જોતા રે જાય જગા શક્તિ જ્ઞાન વૈરાગ્ય રે ધર્મ સહિત છે ભક્તિ તે સંબંધી રે વાર્તા કરતા ભરી હરી સમજાવે રે નિજને સુખારી ઓક્ષણ સાંખ્ય રે પંચરાત વેદાંતે સાસનો રે રહસ્ય કરે કરી કાંત ક્યારે ખરજન રે દેશ દેશ ના આવે ઉત્સવ ઉપર રે પૂજા ભવિષ્યવે જાણી પોતાના રે સેવક અવિનાશી તેમની પૂજા રે પ્રાણ કરે સુખ રાશિ ભક્તો તાના રે તેને શ્યામ સુજાન ધ્યાન કરાવી રે ખેંચે નાડી પ્રાણ ધ્યાન માથી રે ઉઠાડે નિચન્ને દેવમાં લાવે રે પ્રાણીન્દ્રિય મનને સંસભા મારે બેઠા હોય અવિનાશ કોઈ હરિજન્ને રે તેડાવો હોય પાસ પેલી આંગળી રે નિત તણી કરી શાન સાત કરે ભગવાન મોહનજી ની રે લીલાયતી સુખારી આનંદ આપે રે સુનતા ન્યારી ન્યારી ક્યારે વાતો રે કરે મુનિ વરસાતે ગુજકુ લાભના રે જોડે છે બે હાથે શીતળ જાણી રે લીંબુ આખું લાભી તેને રાખે રે આંખો ઉપર લાભી ક્યારે પોતે રે રાજી પામા હોય વાતો કરે રે કથા વંચાય તોય સાંભળે કીર્તન રે પોતે કંઈક વિચારે પૂછવાય આવે રે જમવાનું કોઈ ત્યારે હાડ ચડાવે રે પૂજા કરવાય આવે તેના ઉપર રે બહુ કીધી સાવે કથા સાંભળતા રે અરે અરે કઈ બોલે મર્મ કથા નો રે સુણી મગન કઈ ડોલે પાન કથા નો રે બીજી ક્રિયા માય ક્યારે કચા ન કરે જમતા રે બોલાય તાય સ્મૃતિ રે પોતાને જળતેની થોડું ખસે રે ભક્ત સામો જોઈ બેની એમ નિત નિત રે આનંદ સ્વર્શાવે લીલારસ રે જોઈ પ્રેમાનંદ ગાવે સાંભળ સજની રે દિવ્ય સ્વરૂપ મોરારી કરે ચરિત્ર રે મનુષ્ય વિગ્રહ તારી કયા મનોહર રે મોન મનુષ્ય જેવા રૂપણમાં મરે નિજને સુખ દેવા ક્યારેક ચોલિયા રે બેસે શ્રી ઘનશ્યામ ક્યારેક બેસે રે ચાકડે પૂરણ કામ ક્યારે બોલું રે પચાડે સહિત પાછું હોય રે તે પર બેસે પીતે ક્યારેક ડોલિયા રે ઉપર ટક્યો વાળી તે પર બેસે રે શ્યામ પલાટી વાળી કણું બેસે રે ટકે ઓડેંગણ દઈને ક્યારેક કોઠણ રે બાંધે ખેસ લઈને ક્યારેક રાજી રે થાય અતિશય આવી સંતર જન્ને રે
બેટે પાટના ગાલી ક્યારે માતે રે લઈ મેલે બે હાથ છાતી માહી રે ચરણ કમલ દે નાથ ક્યારે કાપે રે હટોરા ગીરધારી ક્યારે કાપે રે અંગના વસ્ત્ર ઉતારી ક્યારે કાપે રે પ્રસાદી ના થાળ પ્રેમાન કરે ભક્ત કણા પ્રતિપાળી વા કરે રે ચૈત્ર પાવન કારી સુખજી સરખારે ગાય નિત્ય સંભાળી જીભને દાંત તળે દબાવે ડાબે જમને રે પડકે સત સ્વભાવ છીંક જ્યારે આવે રે ત્યારે રૂમાલ લઈને છીંક ખાય રે ઉપર આડો દઈને રમું જાણી રે હશે અતિજન શ્યામ ઉપર આડો રે રૂમાલ લે સુખધામ ક્યારે વાતો રે કરતા તક્કા દેખડે રૂમાલ ને રે વરદેવાની દેવતી દયાળુ રે સભા છે સ્વામી નો પર દુખારી રે વારી બહુ નામી નો કોઈ નો દુખ્યો રે દેખી નાખા ભાઈ દયા યાણી રે અતિ આકડા તાય અંદર વસ્ત્ર રે આપીને દુઃખ ટાળે કરુણા દસ્તી રે દેખી વાનજ વાડે ડાબે ખંભે રે કેસર છોડી નાખે ચાલે જમણા રે કરમા રૂમાલ રાખી ક્યારેક ડાબો રે કરકેર ઉપર મેલી ચાલે વાલો રે પ્રેમાનંદ નો હેલી નિત નિત નવતમ રે લીલા કરે હરિરાય ગાતા સુતા રે હરજન રાજી થાય સત સ્વભાવે રે ઉતાવળા બહુ ચાલે હેત કરીને રે બોલાવે બહુ વાલે ક્યારે કોડે રે ચડવું હોય ત્યારે ક્યારેક સંજે રે પીરસવા પધારે ત્યારે ડાબે રે તમે કેસને આણી કેસને બાંધે રે કરસંગ ગાતે ટાણી પીરસે લાડુ રે જલે બી ઘનશ્યામ ઘનશ્યામ્યાની રે લઈ લઈ ત્યાંના નામ પરે પંકજ મારે વારંવાર મારા સંતરી ચંદે રે પુરસ્વાને કા શ્રદ્ધા ભક્તિ રે અધિ ગણું પીરસતા કોઈ ના મુખ મારે આપે લાડુ હસતા પાછલી રાતી રે ચાર ઘડી રે જ્યારે દાતણ કરવા રે ફૂટે હરી તહેવારે નાથ પણાથી વાળી કરે ગળદોળે વન માળી કોરે વસે રે કરી સરીને લુએ પ્રેમાનંદ કરે હરિજન સર્વે જુએ રૂડા શોભે રે નાઈને ઉભા હોય વસ્ત્ર પહેરેલું રે સાતળ વચ્ચે નીચોવે પગ સાતળ ને રે લોહીને સારંગ પાણી કોરા ખેતને રે પહેરે સહે પતાણી કોડી ઉપરની રે દેશની કોણી વાલો આવે જમવા રે ચાકડીએ ચડી ચાલે માથે ઉપરની રે ઓડી બેસે જમવા કાન ઉગાડા રે રાખે મુદ્દે ગમવા જમતા ડાબા પગને પલાટી વાળી તે પર ડાબો રે કરમે લેવન માળી જમણા પગને રે રાખી ઉભો શ્યામ તે પર જમણો રે કરમે લે સુખદામ લોડે લીધે રે જમે દેવના દેવ વાળે વારે પાણી પીધાની દેવ જણ સ્વાદુ રે જણાય જમતા જમતા પાસે હરજન બેઠા હોય મન ગમતા તેમને આપી રે પછી પોતે જમે જમતા જીવન હરજન ને મન ગમે પેલવે જમતા રે બે તુપર હરિયા તુળકા ખાય પ્રેમાનંદ નો નાથ ચડું પાડે રે હું તુકતા થઈને જાતને ખોતે રે કડી પાણી લઈને મુકવાસ લઈને રે ઢોલીએ બિરાજે પૂજા કરે રે હરજન એટલે જાણે પાપો ઉપર રે આટો લઈ અલબેલો પેટો બાંધી રે છોગો મેલી ચળવળ સારું તુને રે સરળ ઋતુને જાણી ગયેલા નદી ના રે નિર્મળ એવા કાણી સંતરી જન્ય રે સાથે લઈને શ્યામ નવા પધારે રે કેલે પૂરણ કામ બહુજળ કીડા રે કરતા જળમાં નાય જળમાં તાળી રે દઈને કીર્તન ગાય નઈને બારા રે શ્રી વસ્ત્ર પહેરી બોડે બેસી ઘેરા વેરંગ વેરી પાવન યસને રે અર્જન ગાતા આવે જીવન જોઈને રે આનંદ ઋણ સમાવે ગઢપુર વાસી રે જોઈને જગાદાર પણ કરે છે રે નેણા વારંવાર આવી બીરા છે રે વાસરીએ બહુ નામી ઢોલ્યા પ્રેમાનંદ સ્વામી નિસેવક ને રે સુખદેવાને કાચ પોતે પત્યા રે પુરુષોત્તમ મહારાજ પડ્યા માહી રે સભા કરી બી રાજે પૂરણ સસી રે ઉડગણ માધ્યમ સાધે બ્રહ્મ સ્વસ્તી રે તૃપ્ત કરે હરિજન ને પોડે રાંધી રે જમી શ્યામ સુંદર ને બે આંગળીઓ રે તિલક કર્યા ની પહેરે બાળ વચ્ચે રે
ઉભી રાખી ફેરે સુંદર સુતાને માળા માગી લઈને તમને આતે રે નિત પહેરવે ચિત્તઈને બોલ ના પડે રે કદી એવું નિયમ ધર્મ કુવણી રે સત પ્રકૃતિ એમ ભણી જમાર મુનિ રાય કોઈ અજાણે રે લગાર અડી જાય ત્યારે પડકી રે જાગે સુંદર શ્યામ પહોંચે પૂછે રે સેવક ને ઝુકદામ એવી લીલા રે અરણી નંદ પાર મેં તો ગાઈ રે કાંઈક પછી અનુસાર જે કૃપિતે રે સિક્કે સુનશે કાશે પ્રેમાનંદ રે સ્વામી રાજી તાસે ઓરાયા ઓ શ્યામ સ્નેહી સુંદર વર જોવો વાલા જતન કરીને જીવન મારા જીવ માય કોવા ચિન અનોપમાંગો યંગ ના સુરતે સંભારો નક્ષક નિરકે નવતમ મારા ઓર માય ઉતારો વાલા અરુણ કમળ સમજુગલ ચરણની શોભાયતી સારી વાલા ચિંતવન કરવાયા તુર્યતિ માન વૃત્તિ મારી વાલા પ્રથમ તે ચિંતવન કરું સુંદર સોળે ચીનો ઉદ્વરે કાઓ પીરવી અતિશય નવીન વાલા અંગૂઠા આંગળી વચ્ચે તેની શ્રીને આવી વાલા પાણીની બે કોરે જોતા ભક્તને મન ભાવી વાલા જુગલ ચરણમાં કહો મનોહર ચિન્ન ચન નામ વાલા શુદ્ધ મને કરે જમાતા નાશ પામે કામ વાલા અષ્ટ કોને ઉદ્વારે કાશી જાવું જા વજય કુશ કેતુને પદ્મ જમણે પગે ના વાલા ત્રિકોણ કળશને ગોપદ સુંદર ધનુ સને મીનુ અર્જન ને વ્યમ સત છે ડાબે પગે ચીન વાલા જમણા પગના અંગૂઠા ના નાશ માય ચીન વાલા તેતો નિખે જે કોઈ ભક્ત પ્રીતિ પ્રવીણ વાલા એ જે અંગૂઠાની પાસે તિલક નો સમધારું વાલા પ્રેમાનંદ કહીને કો પ્રીતે પ્રાણ લઈ વારું વાલા ઓ હવે મારા વાલાને નહીં રે વિસારું રે શ્વાસો શ્વાસે તે નિત્ય સંભાળું રે પડ્યું મારે સજાનંદજી સુપાનું રે હવે હું તો કેમ કરી રાખી સજાનું રે આવ્યું મારે હરિવર વરવાનું ટાણું રે એ વર નમર કર છે નાણું રે એ વર ભાગ્ય વિના નવ પાવે રે એ સ્નેહ લગ્ન વિના નવ આવે રે દૂરી જન મને મને તેમ કહે જોરે સ્વામી મારા હૃદયની ભીતર રહે જોરે હવે હું તો પૂરણ પદવીને પામી મળ્યા મને નિષ્કુળાનંદ સ્વામી હવે મારા વાલાના દર્શન સારું હરિજન આવે હજારે હજારું ટોલી એ બી રાજે સજાનંદ સ્વામી પૂરણ પુર શોતમય અંતર જામી સભા મધ્ય બેઠા મુનિ ના વૃંદ તેમાં શોભે તારે મીઠો જમ ચંદ દુરગ પુર કેલ રચોયતિ બારી બેળા રમે સાધુ અને બ્રહ્મચારી તાળી પાડે ઉપાડતી અતિ સારી દુનિયા તાય ચૌદ લોક ચકી જ્ઞાન પાગલડીમાં ચોગલિયું અતિ શોભે જોઈ જોઈ હરિજન ના મન લોભ પધાર્યા વાલો સર્વે સુખ નારાશી સજાનંદ સ્વામી અક્ષર ધામ નવાસ ભાગી મારી જન્મ જના મને કામી મળ્યા મને નિષ્કુળાનંદ સ્વામી ઓળે પ્રભુ સકળ મુનિ કે શ્યામ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતન કે વિશ્રામ આર જાઓ સંતન કે વિશ્રામ ઓળે પ્રભુ સકળ મુનિ કે શ્યામ અક્ષર પર આનંદ ધન પ્રભુ કિયો હે ભૂપર ઠા જે મિલત જન તરત માયા જે મિલત જન તરત માયા લત અક્ષર ધામ આરે પ્રભુ લત અક્ષર ધામ પડે પ્રભુ સકળ મુનિ કેશમ શારદ શેષ મહેશ મહા મુનિ જપત જય ગુણ નામ ચાસ પદ રજ શેષ ધરી ધરી ચાસ પદ રજ શેષ ધરી ધરી હોવત જન નિષ્કામ આરે જાઓ હોવત જન નિષ્કામ પડે પ્રભુ સકળ મુનિ કેશમ પ્રેમ કે પર્યંક પર પ્રભુ કરત સુખ યારા મુક્તાનંદ નિજ કરણ ડિંગ ગુણ મુક્તાનંદ નિજ ચરણ ડિંગ ગુણ ગાવતયા આઠું જામ હરિ ગુણ ગાવતયા આઠું જામ પડે પ્રભુ સકલ મુનિ કે શ્યામ સ્વામી નારાયણ દેવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દેવ્ય મૂર્તિ સંતન કે વિશ્રામ આરે પ્રભુ સંતન કે વિશ્રામ પડે પ્રભુ સકળ મુનિ કે શ્યામ
વૈશ્યામ તમે સાચું નાણું બીજું સર્વે દુઃખદાયક જાણું વૈશ્યામ તમે સાચું નાણું રે તમ વિના સુખ સંપત કાવે તે તો સર્વે માં દુઃખ ઉપજાવે અંતે માં કામ કોઈ ના આવે વૈશ્યામ તમે સાચું નાણું તે મૂળક લોક મરે પટકે જૂઠા સંગે હારે સિર પટકી તે મારી મન રોતે અટકી શ્યામ તમે સાચું નાણું રે અખંડ અલૌકિક સુખ તારું તે જોઈ જોઈ મન મોયું મારું ધરાધન તમયું ઉપર વારું રે શ્યામ તમે સાચું નાણું રે બ્રહ્મ તકી તલગી જોયું જોઠો સુખ જાણીને વગોવ્યું મુક્તાનંદ મન તમ સંગ મોયું રે શ્યામ તમે સાચું નાણું બીજું સર્વે દુઃખદાયક જાણું શ્યામ તમે સાચું નાણું અવંધુ સહજાનંદ રસરૂપ અનુપમ સાર નિર જેને ભરતા છૂટે પંદ કરે ભોપાર નિર સમરૂપ પ્રગટ રૂપ સુખ નામ અનુપમ નામ નેરે જેને ભો બ્રહ્માદિક દેવ ભજે તજ કામ નેરે જે હરી અક્ષર બ્રહ્મ્યા દાળ પાડ કોઈ નવ લય રે જેને શ્રેષ્ઠ અસ્તમ ગાય નિગમ નિધિ કહે રે વર્ણ સુંદર રૂપ અનુપ જગત ચરણે નમીર નક્ષક પ્રેમ સખી નાના ત્ર ઉર્માલ મીર અમર મોહન મિટડા લાલ કજો તારી મોર તીર જતન કરી રાખો રસિયા રાજ વિસરણે ઉર તીર મન મર મોય મોહન લાલ પકડણી ભાત મારે આવરા છોકલા કોસુ છે ખાત મારે પાતળ જળકે સુંદર બાલ તિલક રૂડા કર્યા રે વાતારા વામ કરણ માથી જણે મનડા હર્યારે લોલ વાતાર પ્રકૃત ને પાણે શ્યામ કરજ મારા કોરિયારે લોલ નેત્ર પ્રેમ સકી નાના કિછિત મારા ચોરિયારે લોલ વાલ મને વસકે દીવરજ રાજ વલક તારા વાલ મારે લોલ મન મારું થલકે જોવા કાજ કે બકડી છે ગાલ મારે લોલ માતાઈ નાસિક નમણી નાથ દર બિમલાલ ચેરે લોલ છે મારા પ્રાણ કરું કુરબાન જોયા દેવી ચાલ ચેરે લોલ વાતા ધન તડમ ના બીચ ચતુરાઈ ચા અવતારે લોલ વાલ મારા પ્રાણ રચો નાથ પીટુ પીટુ ગાવ જમણી બુજા ને પાસ ચાર છે રશિયા જોઈ તમારું રૂપ રસિક જન ઘે લડારેલો આવરા પ્રેમ સખી નાના સુંદર વળ છે લડારેલો લવાતર ભુજા જેવ જગદીશ જોઈ જવ હારણે રે લોલ કરના લટકા કટકા લાલ મન બારણે રે લો વાતર આંગળીઓ ની રેખા નકમણી જોઈ ને રે લોલ અમાર ચિત માં રાખો ચોરી કૌને કોઈ ને રે લોલ વાતર ઉર્માનુ પમ ચાપ જો અંજી વ્યાકળો રે લોલ વાળ મર હેડે રકરમાય જણ જમણા મળો રે વાતર ઉદર તીર સ્વરૂપ શીતળનાથ જી રે લોલ આવરા પ્રેમ સખી ના પ્રાણ મળું ભરી બાત જી રે લોલ વાતર મૂર્તિ તીર સ્વરૂપ રસિક જોઈને જીવે રે લોલ વાલાય રસના ચાખણ હાર છાસ્તે નવ પીવે રે લોલ વાલા મારે સુખ સંપત્તમ શ્યામ મોન મન ભાવ તારે અમારે મંદિર જીવન પ્રાણ શ્રી બોલાવ તારે વાતર રૂપ અનુપમ ગોળ મૂર્તિ મન માં ગમે રે લોલ વાતર જોબન જોવા કાચી ચરણે નમે રે લોલ અમારા રસિયા રાજીવ નેણ મરમ ખરી બોલ તારે લોલ આવરા પ્રેમ સખી ના શેણ મંદિર માં ઢોલ તારે વાતર રૂપ અનુપમ નાથ દર શોભા ગણી રે લોલ ત્રિવડી જો સુંદર છે અવણ રમ બની રે લોલ વાતર ના ભી નવતમ રૂપ પડી અતિ ગોળ છે રે કટિલંગ જોઈને જાદવ રાય કમળ રંગ છોડ છે રે લોલ વાતર જંગલ જુગલ ની શોભા મન માં જોઈ રહું રે લોલ વણત ને કો પિંડ ને પાણી કોઈ ને નવા કહું રે લોલ વાતર ચરણ કમળ નો ધ્યાન ધરવતી હેત મારે આવરા પ્રેમ સખી નાના કહો મારા ચિત મારે લોલ વાતર જુગલ ચરણ રસ રૂપ ખાણો વાલ મારે લોલ વાલા તે કોમળ અરુણ સાર ચુલે ચિત જાલ મારે લોલ વાતર જમણે અંગૂઠે તેલ કનકવા જીન છે રે લોલ વાલસલી આંગળી તિલે જોવાને મને દીન છે માગે પ્રેમ સખી કર જોડી દેજો દાસ ને માગે પ્રેમ સખી કર જોડી દેજો દાસ ને વાસી વાલો નવકંદર તીમા સ્વામી છત્રાયા ચાલેરા અક્ષર નવાસી વાલો આવ્યા યોની પર
અવનિ પરાવી વાલે સત્સંગ સ્થાપ્યો હરિજન ને કોલ કલ્યાણ નો આપ્યો રાજ અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર પાંચે વર્તમાન પાડે ભાઈઓ ને ભાઈઓ હરિજન સંગે કીધી સાચી સગાયો રાજ અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર ભાઈઓ દેખીને ભાઈઓ છેઠેરા ચાલે પડી વસ્તુ કોઈની હાથે ન ચાલે રાજ અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર દેવોના દેવ વાલો ધામના ધામી પ્રગટ પ્રભુનું નામ સજાનંદ સ્વામી રાજ અક્ષરના વાસી વાલો આવ્યા એ પ્રેમાનંદનો વાલો આનંદ કરી પોતાના જનની વાલે લાજવા ધારી આવ્યા અવની પર ધર્મ ને લાલે મુને હેતે બોલાવી એકાંતની વાત મર્મે સમજાવી રાજ ધર્મ ને લાલે મુને હેતે બોલાવી મૂળ માયા ના બંધન કાપવાયા આવ્યા નામ ધામ ના વાસી અહીં બોલાવ્યા રાજ ધર્મ ને લાલે મુને હેતે બોલા આ મૂળ અક્ષર પણ શિયારી સંગે મુક્ત મંડળ ને સાથે લાવ્યા ઉમંગે રાજ ધર્મ ને લાલે મુને હેતે બોલાવી નવે ગ્રહ માં જેમાં ભાનુ વિનાદ દૂર ન થાય કરે કોટિક કર્મ રાજ ધર્મ ને લાલે મુને હેતે બોલાવી પ્રેમાનંદ નો સ્વામી પ્રાણ સ્નેહી બધ જીવને વાલે કર્યા વિદેહી રાજ ધર્મ ને લાલે મુને હેતે બોલાવી અધમ ઉદાહરણ એવો પોતાનું નામ સત્ય કર્યું આજ શ્રી ઘન શ્યામ રાજ અધમ ઉદાહરણ એવો પોતાનું નામ જીવને શિવ કર્યા અવિદ્યા ટાળી પ્રોઢ પ્રતાપ જણાવી અધ વાળી રાજ અધમ ઉદાહરણ એવો પોતાનું નામ હે વિના સદને સિદ્ધ દશા પમાડી સૌતે પોતાની રીત ન્યારી લે કાઢી રાજ અધમ ઉદાહરણ એવો પોતાનું નામ રવિ આગે સસે તારા ન પાસે મત પંથ તેમ શ્રી હરિ પાસે રાજ અધમ ઉદાહરણ એવો પોતાનું નામ હે પ્રેમાનંદ નો સ્વામી પૂર્ણ પ્રતાપી પોતાના જન્મ સ્થિતિ અલૌકિક આપી અધમ ઉદાહરણ એવો પોતાનું આ સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ પ્રગટ પ્રભુની આ કરો ઓળખાણ રાજ સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ તામના દામી ક્યારે નતા પધાર્યા ઈશ્વર કોટે સ્તુતિ કરીને હાર્યા રાજ સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ અવસર પર કોઈ અવની આવે તો તે માયાની આગે કઈ ન પાવે રા સિદ્ધને ભટકો છો તમે ચતુર આ ગુણી ને સંગે ક્યાંથી નિર્ગુણ થાય ક્યાંથી આવ્યા તેમાં પાછા સમાય રા સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ આવો અવસર હવે ફરી નહીં આવે પ્રેમાનંદ તાળી દઈને કાવે રાજ સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ પડો પડો સજાનંદ સ્વામી આખી અમને નરબરાણી રે પડો પડો સજાનંદ સ્વામી આરે તમે માથે તિપા ગયું તારો રે પછી બનાતની ટોપી ધારો રે પડો પડો સજાનંદ સ્વામી આરે તમે જરકસી જામયું તારો રે પછી હીર કેરી ધોતી ધારો રે પડો પડો સજાનંદ સ્વામી આરે તમે કેડનો પટકો છોડો રે પછી સાલ દુસાલા ઓડો રે પડો પડો સજાનંદ સ્વામી આરે પડ્યા પ્રેમાનંદ સ્વામી રે સખી જોઈ જોઈ આનંદ પામી રે પડો પડો સજાનંદ સ્વામી આખી આમાં નિંદર બરાણી રે પડો પડો સજાનંદ સ્વામી ઘનશ્યામ મહારાજ પડો વણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચના મુજમ પૂજિતમ સુરનરોતમે મુદા ધર્મનંદનમ વિચિંતયે ધર્મનંદનમ વિચિંતયે સ્વામિનારે સ્વામિનારે સંવત 1877ના શ્રાવણથી 10મી દિવસ શ્રીજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્ય જીવાખાચર દરબારમાં અવતરે બાર ઓડાની વાસરીએ ટોલિયા ઉપર વિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવીની આગળ મુનિતા દેશ દેશના હરિભક્તને સભા ભરાઈને બેઠી હતી. પછી નિત્યાનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો છે, એક અવસ્થાને વિશે બીજી બે બે અવસ્થા કેમ રહી છે? પછી શ્રીજીમાં બોલ્યા છે, આ જીવાત્મા જે તે જેને
જેને વિષય રહીને વિષય ભોગને ભોગવે છે તેને અવસ્થા કહીએ. તે અવસ્થા જાગ્રત સ્વપ્નને સુષુપ્તિ ત્રણ પ્રકારની છે. તેમાં જે જાગ્રત અવસ્થા છે તે વૈરાજ પુરુષની સ્થિતિ અવસ્થા છે. તે વૈરાજ પુરુષની સ્થિતિ અવસ્થા તેનું કાર્ય છે ને સત્વ ગુણાત્મક છે. નેત્ર સ્થાનકની વિશે રહી છે. એવી જે જાગ્રત અવસ્થા તેના વિશે વિશ્વાભિમાની નામે જે આ જીવાત્મા તે જે તે સ્થૂળ દેહના અભિમાને સહિત તકો 10 ઇન્દ્રિયોને 4 અંતકરણે કરીને વિવેક સહિત યથાર્થપણે પોતાના પૂર્વકર્મને અનુસારે બાહ્ય શબ્દાધિક પંચ વિશેના ભોગને ભોગવે છે તેને સત્વગુણ પ્રધાન એવી જાગ્રત અવસ્થા કહીએ. અને એ જાગ્રતને વિશે જો એ જીવાત્મા પ્રાંતીય કરીને યથાર્થપણે બાહ્ય વિષય ભોગને ભોગવે છે તો તેને જાગ્રતને વિશે સ્વપ્ન કહીએ. અને એ જીવાત્મા જે તે જાગ્રતને વિશે શોક તથા શ્રમાદિકે કરીને વિવેકે રહી થકો જો બાહ્ય વિષય ભોગને ભોગવે છે તો તેને જાગ્રતને વિશે સુષુપ્તિ કહીએ. અને જે સ્વપ્ન અવસ્થા છે તે હિરણ્ય ગર્ભની જે ઉત્પત્તિ અવસ્થા તેનું કાર્ય છે ને રજોગુણાત્મક છે ને કંઠ સ્થાનકને વિશે રહી છે. એવી જે અવસ્થા તેને વિશે તેજસાભિમાની નામે જે જીવાત્મા તે સૂક્ષ્મદેહના અભિમાને સહિત રહ્યો તકો ઇન્દ્રિયો અંતકરણે કરીને પૂર્વકર્મને અનુસારે સુખદુઃખરૂપ વાસનામય ભોગને ભોગવે છે તેને રજોગુણ પ્રધાન સ્વપ્ન અવસ્થા કહીએ. અને સ્વપ્નને વિશે એ જીવાત્મા જે તે જ્યારે જાગ્રતની પેઠે જ વિવેકે કરીને જાણતો થકો વાસનામય ભોગને ભોગવે છે ત્યારે સ્વપ્નને વિશે જાગ્રત અવસ્થા કહીએ. અને સ્વપ્નને વિશે જણાના જે વાસનામય ભોગ તેમને જીવાત્મા જે તે ભોગવતો થકો પણ જો જડપણે કરીને ન જાણે તો તેને સ્વપ્નને વિશે સુષુપ્તિ કહીએ. અને જે સુષુપ્તિ અવસ્થા છે તે ઈશ્વરની જે પ્રલય અવસ્થા તેનું કાર્ય છે ને તમોગુણાત્મક છે ને હૃદય સ્થાનિક વિશે રહી છે. એવી જે સુષુપ્તિ અવસ્થા તે જ્યારે જીવને આવે છે ત્યારે ઇન્દ્રિયો અંતકરણની જે વૃત્તિઓ તથા વિષય ભોગની વાસના તથા જ્ઞાતાપણું ને કરતાપણું એ સર્વે કારણ દેહને વિશે લીન થઈ જાય છે. અને તે કારણ દેહનો અભિમાની જે પ્રાજ્ઞા નામે જીવાત્મા તેનું પ્રધાન પુરુષ રૂપ સગુણ બ્રહ્મના સુખ લેસને વિશે અતિશય લીનપણું થઈ જાય છે તેને તમોગુણ પ્રધાન સુષુપ્તિ અવસ્થા કહીએ. અને સુષુપ્તિની વિશે કર્મ સંસ્કારે કરીને કર્તૃવૃત્તિનું જે ઉત્પન્ન થવું તેને સુષુપ્તિની વિશે સ્વપ્ન કહીએ. અને જાગ્રત ને સ્વપ્નને વિશે જે પીડા તેના તાપ થકી વળી તે સુષુપ્તિના સુખને વિશે પ્રવેશ કરતી જે કર્તૃવૃત્તિ તેના પ્રતિલંબપણાનું જે જ્ઞાન તેને સુષુપ્તિને વિશે જાગ્રત કહીએ. એવી રીતે એક એક અવસ્થાને વિશે બીજી બે બે અવસ્થાઓ રહી છે. અને એ જે અવસ્થાના ભેદ તેનું જે જ્ઞાન તે જીવાત્માને જે વાતે થાય છે અને વળી તે અવસ્થાને વિશે એ જીવને કર્મનુસારે જે ફળ પમાડનારા છે તેને તુર્યપદ કહે છે, અંતર્યામી કહે છે, દ્રષ્ટા કહે છે, બ્રહ્મ કહે છે, પરબ્રહ્મ કહે છે. પછી વળી નિત્યાન સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, પરા પશ્યંતી મધ્યમાં અને વૈખરી એ જે ચાર વાણી તેને કેમ સમજવી? ત્યારે શ્રીજીમાં બોલ્યા છે, એ વાર્તા તો બહુ મોટી છે ને અતિ સૂક્ષ્મ છે. અને શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદ વિશે શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવ પ્રત્યે કહી છે, તેને સંક્ષેપ કહીને કહીએ તે સાંભળો. જે પ્રથમ ઉત્પત્તિકાળને વિશે પુરુષોત્તમ ભગવાન જે તે વૈરાજ પુરુષના મસ્તકને વિશે રહ્યું છે, જે સહસ્ત્ર દળનું કમળ તેને વિશે પ્રવેશ કરીને અક્ષર બ્રહ્માત્મક એવો જે નાદ તેને કરતા આવા, પછી તે નાદ જે તે સુષુમણા માર્ગે કરીને તે વિરાટ પુરુષના નાભિકંદ પ્રત્યે વ્યાપીને મહાપ્રાણે સહિત થકો ત્યાંથી ઊંચો વૃદ્ધિને પામતો હોવો, તેણે કહીને તે વિરાટ પુરુષનું જે નાભિપદ્મ તે અધોમુખ હતું તે ઉદ્વમુખ થતું હોવું, એવી રીતે તે વિરાટ પુરુષના નાભિકંદને વિશે જે નાદ થયો તેને પરાવાણી કહીએ. અને તે પરાવાણી જે તે વેદની ઉત્પત્તિને અર્થે પોતે ભગવાને બીજ રૂપે કરીને પ્રકાશી છે, તે તેજના પ્રવાહરૂપ છે, નવળ માત્રરૂપ છે. પછી તે પરાવાણી જે તે ત્યાં થકી તે વિરાટના હૃદયાકાશને પામીને પશ્યંતી નામે થતી આવી ને ત્યાં થકી કંઠદેશને પામીને મધ્યમાં નામે થતી આવી ને ત્યાંથી તે વિરાટના મુખને પામીને વૈખરી સંજ્ઞાને પામતી આવી અને અકાર ઉકાર અને મકાર એ ત્રણ વર્ણરૂપે થઈને પ્રણવરૂપે થતી આવી ને પછી 52 અક્ષર રૂપે થઈને એ ચાર વેદ રૂપે થતી આવી. એવી રીતે વિરાટ પુરુષને વિશે પરા પશ્યંતી મધ્યમાં અને વૈખરી એ ચાર વાણી સમજવી. હવે આ જીવના દેહને વિશે પણ ચાર વાણી કહીએ તે સાંભળો છે. એના એ પુરુષોત્તમ ભગવાન તે જીવને વિશે અંતર્યામી રૂપે કહીને રહ્યા છે ને જીવની જે ત્રણ અવસ્થા તેને વિશે સ્વતંત્ર થકા અનુસૂચિત છે એવા જે ભગવાન તે જીવના કલ્યાણ અર્થે પૃથ્વીને વિશે અવતાર ધરે છે ત્યારે એ જીવ જે તે ભગવાનના જે ધામ ગુણ અને ઐશ્વર્ય તેનું પ્રતિપાદન કરે તથા તેના ચૈત્રનું વર્ણન કરે
તથા આત્માનાત્માનો વિવેક કહી દેખાડે તથા જીવ ઈશ્વર માયા બ્રહ્મ પરબ્રહ્મ તેના ભેદને પૃથક પૃથક કહી દેખાડે એવી જે વાણી તેને પરાવાણી કહીએ અને જે માયિક પદાર્થ તથા વિષય તેમને વિવેકે સહિત યથાર્થપણે કહી દેખાડે તેને વૈખરી વાણી કહીએ અને પદાર્થને વિષયને ભ્રાંતિએ સહિત અયથાર્થપણે કહી દેખાડે તેને મધ્યમાં વાણી કહીએ અને પદાર્થની વિષયને અંધધંધ સરખું કહી દેખાડે ને કાંઈ સમજાવવામાં ન આવે તેને પશ્ચિમથી વાણી કહીએ એવી રીતે જીવની જાગ્રત અવસ્થાને વિશે એ ચાર વાણીનું રૂપ સમજવામાં આવે છે અને સ્વપ્ન ને સુષુપ્તિને વિશે તો કોઈ સમાધિવાળાને એ ચાર વાણીના રૂપ સમજવામાં આવે પણ બીજાને સમજવામાં આવતા નથી. ઇતિ વચનામૃતમ સારંગ પૂર્ણું છઠ્ઠું પૂરું થયું. ઘનશ્યામ મહારાજે ત્યાં આવ્યો ઉત્સવનો ધન કર્યું રસ્ય રમવાનું મન ભરી જોડી ઉડાડે ગુલાલ તેણે સખા થયા સૌ લાલ નાખે પિચકારી ભરી રસ રંગે સખા કીધા રસ બસ સખા શોભે છે સુંદર રંગે રમે હલ બેલો ઉછરંગે પછી સખે કર્યો તો ડોળો સારો સુશોભિત સુંદર પોળો બાર બારણે ઓપે અનુપ જોયા જેવું છે જાળીનું રૂપ પાંચ શિખરે શોભે નિદાન જાણીએ વૈકુંઠનું વિમાન કાજુ કનકના કોટીમાં લેકે બહુ ફૂલને હારત બેકચ લૂડો રચો મળી મુનિરાજ એવે ઈંડોળે બેઠા મહારાજ પછી ધર્યો મુગટ સુજાણે શોભે સૂર્ય તેજ પરમાણે અતિ શોભા દિયે છે અપાર નંગ પંકતિનો નહીં પાર જડ્યા મણી માતે માણે કને મોતી કરે છે હીરા જવેર જ્યોતિ જોઈ વ્રજ રૂચકની જાત લાલ નીલે પીળે પાડી ભાત નંગ જગમગ કરે જ્યોત જાણું રવિ શશી થયા ઉદ્યોત એવા રૂડા રતનનો જડ્યો ગણે ગણે હેતે કરી ગળ્યો એવો મુગટ ધર્યો છે નાતે પહેર્યા કનકના કડા બે હાથે કરે વેઢ વીંટી બાય બાજુ મકરાકૃત કુંડળ કાને કાજુ શિર પેચને સોનેરી તોરો કેડે બાંધ્યો કનક કંદોરો હૈયે પહેર્યા છે હેમના હાર શોભે ફૂલની માળાય પાર કર્યા તિલક કેસર તણા તેણે શોભે છે સુંદર ગણા પછી જને કરી છે આરતી થાય જય જય શબ્દ ત્યાં હતી મળ્યા જન ત્યાં હતી અપાર લઈ ઉભા છે ફૂલના હાર પણ પ્રભુને કેમ અપાય અતિ ભીડ પાસે ન જવાય તેના મનોરથ પૂરા કીધા હાથ ચડી વડે હાર લીધા પછી માથેથી મોગત ઉતારી સુંદર સોનેરી પાગત ધારી તેના દીધા સૌને દર્શન કર્યા જનના મન પ્રસન્ન પછી સૌની પૂરવાહામ ઝૂલે હિંડોળે સુંદર શ્યામ હાલે હિંડોળો વાયુને વેગે થઈ મગન જરે ત્યાં મેઘ ત્યાં આવીને થોભ્યા વિમાન ગાય ગાંધર્વ ત્યાં ગુણ ગાન ત્યાં જય જય બોલે છે જન એમ લીલા કરે છે જીવન વીતી એમ આનંદ મારાત ઉગ્યો સુર ઉપર ભાત ત્યારે સાંભળ્યો સજ થયા સખાને સંગે રમવા રહ્યા લાવ્યા ગુલાલના ગાડલા તે વેચી આપ્યા સંતને ભર્યા હોજ બેઉ રંગના રમવા ભક્ત ભગવંતને પછી અલબેલો ઊભા થઈ વળી પેંકી પાટું ગુલાલની તે સમાની શોભા મુખથી કહી ન જાય લાલની પછી સખા સજ થયા ખેલ ખૂબ ખરો મચાવ્યો લાગી જડી બહુ રંગની અરુણ વર્ણ અંબર થયો પરસ્પર પિચકારીઓની છૂટે શેડ્યું સામટી
આખા નદીએ ઉગાડવા જાણું આવ્યો જન ઘણો ઉલટી ગુલાલ લાલ નાખે ઘણો ચડકે કરમાં કડાવળી થાય સલવા તે હના જાણું ચમકે ગનમાં વીજળી રસ બસ થયા રસિયો શોભે સખા રંગમાં લાલ આનંદે વદાસને એવો કરે અલૌકિક ખ્યાલ એમ સૂચ કરીને સંત સુતા તેને સ્વપ્નમાં આવ્યા હરી સખા સંગે શ્યામલો જાણું પધાર્યા દયા કરી શ્વેત વસ્ત્ર પહેરી લહેરી જાણું આવ્યા સ્વેચડી સંત મન મગન થઈ કહે ધન્ય ધન્ય આજ ઘડી એક કહે મહારાજને મેં ગુંજાહાર પહેરાવ્યા બાજુ કાજુ કુંડળ કરી ફૂલના તોરા ધરાવ્યા એક કહે જાણું ચંદન ઘસી ચળચું મારા હાથ શું એક કહે જાણું અલબેલાને ભેટીઓ ભરી બાત શું એક કહે જાણું નાતના ચરણ છાપ્યા છાતીએ એક કહે એવી દીઠી મૂર્તિ તે તો નવજાય કહે એક કહે મેં સકા દીતા સંગે સુંદર શ્યામને એમ સંતે સ્વપ્નમાં એ દીતા પૂરણ કામને પ્રભાતે ઉઠી પરસ્પર વાત કરવા લાગ્યા જાણ્યું પધાર્યા વાલમ્યો સંત સૌના દુઃખ ભાંગ્યા પછી સંત સુકડ ઘસી લાવ્યા તા ભાજન ભરી મરજી જોઈ મહારાજની સર્વે અંગમાં અર્ચા કરી સુંદર હાર સુમનના પ્રભુને પહેરાવ્યા પહોંચી બાજુ કાજુ કુંડળ ગજરા તોરા ધરાવ્યા ધૂપ દીપ કરી આરતી સૌ લળીપાય લાગ્યા પછી પ્રભુજી ગામમાં ગોડે ચડી જમવા ગયા ત્યાં સુંદર વેદી રૂપાળી આવી બેઠા ત્યાં વનમાળી જય જય બોલે જનવૃંદ જાણું પ્રગટાવા પૂરણ ચંદ્ર દીપે દીપ જ્યોત ત્યાં અપાર જાણ્યું બન્યું ઘણું તેનું અગાર પ્રકાશ થાય મંદિર માયે શોભે મૂર્તિ અતિ શોભાએ અંબર આભૂષણ અંગ જેહ સર્વે તેજોમય દીઠ તેહ એમ લૌકિક માય અલૌકી જોઈ જન મન રહ્યા છકી દીધા દર્શન એવા દયાળે દયા સિંધુ જન પ્રતિપાળે સર્વે જન થયા છે સનાથ જોઈ નટવર સુંદર નાથ શ્યામ મહારાજ સ્વામિનારાયણ એક ભાઈએ બીજા ભાઈને 100,000 રૂપિયા વાપરવા આપ્યા હતા ને કહ્યું હતું કે તું આ રૂપિયા ભલે વાપરજે પણ પછી તું કમાય ત્યારે રૂપિયા પાછા આપજે પછી ભગવાનની ઈચ્છા તે ભાઈ સારા ઘણાક રૂપિયા કમાણો ને પહેલા ભાઈએ રૂપિયા આપ્યા હતા તેને આપવાનો વિચાર કરે ત્યાં વળી બીજો ધંધો કરે તેમાં રૂપિયા રોકાઈ જાય એમ 2-3 વખત થયું પણ પેલા ભાઈને રૂપિયા આપી શક્યો નહીં ઉમટતા ભાઈનો દેહ પડી ગયો ને તેનો પણ દેવ રહી ગયું થોડા સમય જેણે રૂપિયા આપ્યા હતા તેનો દેહ પણ પડી ગયો ને જેણે રૂપિયા આપ્યા હતા તે મોટો સેટ થયો ને સારો સેટ થયો ને ઘણાક રૂપિયા કમાણો અને જેણે પહેલા જન્મ રૂપિયા લીધા હતા તે રૂપિયા આપ્યા વિના રહી ગયા તે ગરીબ રહ્યા માડ પોતાના ઘરનો વ્યવહાર કરે પછી એક સમય આ ગરીબ આ શેઠ પાસે ગયો નોકરીની વાત કરી તે તેને શેઠે નોકરીમાં રાખ્યો અને શેઠનું કામકાજ કરે અને આ શેઠ જે બતાવે તે કામ કરે ક્યારેક તો રાતના મોડા સુધી કામ કરાવે તે પણ આ ગરીબ માણસ કરે ને તેને પગાર આપે તે આ ગરીબ માણસ નોકરી કરે ને જરૂર પૂરતો ઘર ખર્ચો કરે ને બીજા રૂપિયા બચાવે એમ કરતાં 5 વર્ષે ગરીબ પાસે 1-2 લાખ રૂપિયા ભેગા થયા અચાનક માદો થયો ડૉક્ટર પાસે દવા કરાવી પણ સાજો ન થાય ત્યાં એક સમય એક જ્યોતિષી આવે અચાનક આ ગરીબને ઘેર આવ્યા એ બોલવા માંડ્યા કે અરે ભાઈ તમને શું થયું છે લાવો હું તમારું જ્યોતિષ જોઈ આપું ને જે તકલીફ હશે તે મટી જશે એ સાંભળી આ ગરીબ માણસ કહે ભલે જ્યોતિષ જુઓ શું તકલીફ છે જ્યોતિષ સારા હતા પંચાગ જોઈ આ ગરીબ માણસનું જ્યોતિષ જોઈ ને જ્યોતિષ બોલ્યા કે તમે આગલા જન્મમાં તમે જેને ત્યાં નોકરી કરો છો તેના પાસેથી તમે 100,000 રૂપિયા લીધા હતા 100,000 રૂપિયાનું દેવું તમારા ઉપર રહી ગયું છે તેનું દેવું આપી દેશો એટલે તમને સારું થઈ જશે આ જ્યોતિષની વાત સાંભળી તેને પોતાના પૂર્વજન્મનું જ્ઞાન થયું પૂર્વની વાત સાંભળી આવીને સમજાવ્યા કે આ વાત સાચી છે પછી આ ગરીબ માણસ 100,000 રૂપિયા લઈ પેલા શેઠ પાસે ગયા આ જ્યોતિષની વાત કહી તે સાંભળી શેઠને પણ આગલા જન્મની સ્મૃતિ ભગવાનની ઈચ્છાથી થઈ આવી આ ગરીબ માણસને આ શેઠને 100,000 રૂપિયા આપવા માંડ્યા પણ આ શેઠ કહે મેં હમણાં ક્યાં તમને રૂપિયા આપ્યા છે માટે આ રૂપિયા હું ન લઉં પણ આ ગરીબ માણસે આગલા જન્મની બધી વાત કરી શેઠ કહે શેઠને કરી કે આ રૂપિયા લઈ ગયા છે તેથી હું દુઃખી છું માટે તમે જરૂર રૂપિયા લો બહુ આગ્રહ કર્યો એટલે આ શેઠે પણ પેલા જન્મની સ્મૃતિ તો હતી જ તેથી તે રૂપિયા લીધા તે આ શેઠને આ ગરીબ માણસે રૂપિયા આપ્યા તેથી તે સાજો થયો ને પછી તે ગરીબ માણસ પણ ખૂબ જ સુખી થયો
ને ઘણા રૂપિયા કમાણો. આમાં કહેવાનું કે ગરીબ માણસે બીજા પાસેથી રૂપિયા લીધા હતા ને તે રૂપિયા રહી ગયા તો બીજા જન્મે પણ તે રૂપિયા ચૂકવવા પડ્યા ને પછી શાંતિ થઈ. ત્યાં પીવા ભક્તે કહ્યું કે જો કુછ કા લયા નહીં તો દિયા લાખ હજાર. આ ભાઈએ રૂપિયા લીધા હતા તો બીજા જન્મે તે શેઠની નોકરી કરી તે પણ રૂપિયા ચૂકવા પડ્યા. માટે કોઈની પાસેથી ક્યારેય પણ કાંઈ લેવું નહીં ને આપણી સાચી ભાવના હોય ને આપણા પાસે ભલે રૂપિયા ન હોય તો પણ આપણી સાચી ભાવના હોય કે મારે દાન કરવું છે પણ સંજોગો સાથ પોતાના પાસે રૂપિયા ન હોય તો ન હોય પણ સાચી ભાવના હોય તો આપ એમને લાખો રૂપિયાનું દાન કર્યું કહેવાય. બીજું મોટા સંતે કીર્તમાં કહેલ કે નારદ મેરે સંત સે અધિક નહીં કોઈ. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે નારદ, મારા સંતથી બીજું કોઈ કાંઈ અધિક એટલે વધારે કાંઈ છે નહીં. મમૌર સંત સંત ગુરુ હું. મારા હૃદયમાં સંત રહેલા છે, સંતના હૃદયમાં ભગવાન રહેલા છે. જો મેરે સંત કે રતિ એક ડૂબે તો કાટુ જડ નિધિ તો એ. તો આમાં કહેવાનું કે મારા સંતને જો કોઈ રતિ જેટલો જરા પણ દુખાવે તો તેનું જડ મૂળથી નાશ થઈ જાય. જુઓ સંતનો કેટલો બધો મહિમા કહ્યો છે. સંત એટલે ભગવા કપડાં પહેરે એટલે સંત બની ગયા ન બન્યા એ તો શાસ્ત્રમાં સંતોના લક્ષણ કયા છે. સત્ય શૌચ દયા શાંતિ ત્યાગ સંતોષ આર્જવ તિતિક્ષા. સમ દમ દયા શાંતિ આદિ ત્રીસ લક્ષણયુક્ત જે સંતો હોય તેને સાચા સંત કયા છે. તો આવા ત્રીસ લક્ષણયુક્ત સંતોનો સમાગમ કરવાથી આ જીવનો મોક્ષ થાય ને એવા સંત ભગવાનને વાલા છે. ઘનશ્યામ મહારાજને જે સ્વામીના હરે સ્વામીના હરે. પત્ર નંબર 17. આપણે ક્યાંય નોકરી કરતા હોઈએ તો તે શેઠને કે સાહેબને રાજી કરવા માટે તે શેઠની કે સાહેબની આજ્ઞા બરાબર પાલન કરીએ છીએ ને ઓફિસ કે દુકાનમાં ટાઈમસર પહોંચી જઈએ છીએ. શા માટે? તો તે શેઠ રાજી થશે તો સારો પગાર આપશે, એના વર્ષો સારું બોનસ આપશે ને સારા રૂપિયા મળશે ને મોટા સાહેબ રાજી થાય તો તેની CR તેનો CR સારો લખીએ તેથી તેને જલ્દી પ્રમોશન મળી જાય, આગળ વધી જાય, પગાર પણ વધે તેથી તે ખૂબ જ સુખી થાય. શેઠ તથા સાહેબો અલોકનું સુખ આપે. પણ આપણા શેઠના શેઠ અને સાહેબના સાહેબ શ્રી સ્વામીના ભગવાન છે. તે જેમ શેઠની દુકાન હોય સાહેબની ઓફિસ હોય તેમ ભગવાનની આ સત્સંગરૂપી ઓફિસ છે. જો સત્સંગના નિયમો આપણે બરાબર પાલન કરીશું તો સ્વામીના ભગવાન શેઠ તથા સાહેબ છે તે આપણાને બોનસ તથા પ્રમોશનરૂપી પોતાની માણીઘર માધુરી પ્રકાશમાં મૂર્તિનું સુખ વિશેષ આપશે. ઓહો, આવા દેવડું આપણાને પોતાની માધુરી મૂર્તિનું સુખ આપશે એ તો મહાલૌકિક સુખ કહેવાય. કરોડો જન્મ તપ કરી દેહને રાપડારૂપ કરી નાખે તો પણ આ ભગવાનની માધુરી મૂર્તિનું મહામોલું સુખ ન મળે. આ તો આપણાને આપણા ઈષ્ટેશ્વર સ્વામીના ભગવાનની દયાથી આ સુખ મળેલ છે. તો આપણા ઉપર ભગવાનનો કેટલો ઉપકાર છે. તો એ ઉપકારના બદલામાં આપણાથી ભગવાનની જરા પણ આજ્ઞા લોપાય નહીં. તે આગળ લખ્યા પ્રમાણે ભગવાનની મૂર્તિ જરા પણ ભૂલાય નહીં એ જ આપણે કાળજી રાખી કરવાનું છે. જેને આવા સર્વોપરી સ્વામીના ભગવાન મળ્યા નથી તે જગતના સુખમાં મસ્ત રહે છે. તે ભલે મસ્ત રહે પણ અંતે તે પણ દુઃખ તથા ક્લેશને પામે છે. તો આપણે દુઃખ તથા ક્લેશને પામવું ન પડે માટે આપણે સાવધાની રાખી ભગવાનના નિયમમાં કાળજી રાખી વર્તવું. તે દયાળુ ઘનશ્યામ મહારાજ જરૂર પોતાના પ્રેમી ભક્તોને સુખ્યા કરે છે ને સદા સુખ્યા કરશે જ. તો આપણે પણ તે દયાળુ શ્રેણીને વિશે વહાલ રાખવામાં નવીન નવીન શ્રદ્ધાબુદ્ધિ પમાડવી. કેવી રીતે? તો જેમ સાચા સત્પુરુષ હોય તેમને વિશે જે સાચા જિજ્ઞાસ વિશે હોય તે અતિશય નિષ્કામ ભાવે પ્રેમ કરે ને તેમની બરાબર અનુરૂપતિ પ્રમાણે વર્તે તો તે સાચા ગુરુ અને એવા સાચા જિજ્ઞાસુ શિષ્ય ઉપર એટલી બધી દયા કરે ને તે શિષ્યના કરોડો જન્મના પાપો બાળી નાખે. આથી તે શિષ્ય ભગવાનની માધુરી પ્રકાશમાં મૂર્તિનું સુખ પામે ને તે માધુરી મરમાળી મૂર્તિના સુખમાં ગરકાવ ગરકાવ અને તન્મય થઈ એટલો બધો સુખી તથા આનંદિત થઈ જાય કે કરોડો જન્મે જે તપ કરે તો પણ તે ભગવાનની માધુરી મૂર્તિનું સુખને નથી પામતો. તે સુખને તે જિજ્ઞાસુ શિષ્ય પામે છે તેથી તે શિષ્ય એકદમ સુખી થઈ જાય છે ને મહામોટા આનંદને પામી જાય છે તથા આ લોકમાં પણ સાચા સત્પુરુષના આશીર્વાદથી સુખી થાય છે ને તેનો સંસાર પણ સુખમય ચાલે છે. તેમના બાળકો પણ સારા સંસ્કારી થાય છે ને ત્યાં લોકમાં રહે ત્યાં સુધી ખૂબ જ શાંતિથી ભગવાનનું ભજન કરે છે. દેને અંતે અપાર અપારને અપાર જે ભગવાનનું અક્ષરધામમાં સુખ છે તે સુખને પામે છે. જુઓ સાચા સત્પુરુષના આશીર્વાદથી કોટિકલ્પે જે મોક્ષ સંબંધી કામ થયું નહોતું તે કામ સાચા સત્પુરુષના આશીર્વાદથી થઈ ગયું. જેમ તેમણે ભગવાનની મૂર્તિનું સુખ લીધું તેમ આપણે પણ જો ભગવાનનું ભજન કરવામાં કાળજી રાખશું તો આપણાને પણ ભગવાન જરૂર પોતાની મૂર્તિનું સુખ આપશે. માટે જેમ બને તેમ ભગવાનનું ભજન કરવામાં બહુ કાળજી રાખવી. તો આપણે કાળજી રાખી ભજન કરશું તો દયાળુ શ્રીહરિ જરૂર પોતાના લાડકવાયા પ્રેમી ભક્તોની સહાયતા કરે છે ને સહાય કરશે. તો આપણે તેનો કેપ રાખી આનંદમાં રહી ભજન કરવું. ગણેશ્યામ મહારાજની જય. શ્રીપતેમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ
ભક્તિદળ મહાત્મજ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજ જય સ્વામિનારાયણ.